રાજકોટની એક ખાનગી હોસ્પિટલના તબી 2-3 વર્ષીય બાળકના નાકમાં 1.5 ફૂટ ઊંડો સ્ક્રૂ ફસાયો હતો, જેથી ડોક્ટરે નાકમાં દૂરબીન વડે સ્ક્રૂ શોધી બહાર કાઢી બાળકને દર્દમુક્ત કર્યો છે. મહત્વની વાત એ છે કે આ જટિલ સર્જરી કોઈ પણ જાતના ચહેરા ઉપર વાઢકાપ વિના નાકના છિદ્રોમાંથી દૂરબીન દ્વારા કરીને મેટલ સ્ક્રૂને બહાર કાઢ્યો હતો. મારું નામ ડોક્ટર હિમાંશુ ઠક્કર છે. હું રાજકોટ ખાતે ENT સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું. તાજેતરમાં જ વાલીઓ માટે એક ચેતવણીરૂપ કિસ્સો હોસ્પિટલ ખાતે નોંધાણો. ઋષિભાઈ જીંજુવાડીનો દીકરો શૌર્ય 3 વર્ષની જેની ઉંમર હતી, એ ઘરમાં રમતા રમતા એણે એક મેટલનો સ્ક્રૂ નાકમાં નાખી દીધો. હવે નાકની અંદર એ સ્ક્રૂ નાખ્યા બાદ એમના ફાધરે ઘરે કાઢવાની ટ્રાય કરી સ્ક્રૂ, પણ બાળકે ઊંડો શ્વાસ લઈ જતા સ્ક્રૂ નાકમાં પાછળ વયો ગયો. આપણે નાકની રચના જાણીએ કે નાક જે દેખાય છે એના કરતાં ઘણું ઊંડું હોય, અને સ્ક્રૂ બાળકે નાખી દીધો એ અહીંયા છેક પાછળ જઈને ફસાઈ ગયો હતો. હવે જો એ સ્ક્રૂ બાળક નીચે ઉતારી જાય કે શ્વાસનળીની અંદર ફસાઈ જાય તો બાળકના જીવનું જોખમ થઈ જાય અને ક્યારેક ગંભીર પરિસ્થિતિ સર્જાઈ જાય. આવા કિસ્સાઓની અંદર ત્વરિતપણે સારવાર કરાવી જરૂરી. ઋષિભાઈ એને ઠક્કર હોસ્પિટલ ખાતે લઈ આવ્યા. અમે તાત્કાલિક નિદાન કરી દૂરબીન વડે ગણતરીની મિનિટોમાં જ કોઈપણ જાતના કોમ્પ્લિકેશન વગર મેટલનો સ્ક્રૂ, જે 1.5 સેન્ટીમીટર જેટલી સાઇઝનો હતો, એ કાઢી આપ્યો. બાળકો જ્યારે કાનના ગળામાં આવી વસ્તુઓ નાખી દેતા હોય છે એને ફોરેન બોડી કહેવાય છે, અને ક્યારેક સામાન્ય એવી બાબત ગંભીર પરિસ્થિતિમાં પરિણમે છે. તો વાલીઓ માટે ખાસ આ એક ચેતવણીરૂપ કિસ્સો છે કે બાળકો જ્યારે રમતા હોય ત્યારે એની આસપાસ કઈ વસ્તુ એવી ન હોય, જે સ્ક્રૂ છે, બટન છે, કોઈ સિંગદાણો છે કે કોઈ એવી વસ્તુ બાળક જે હાથમાં કે લઈને નાક કાન ગળામાં નાખી દે તો ગંભીર પરિસ્થિતિ આવી જાય. એટલે ખાસ ધ્યાન રાખવું જોઈએ બાબત છે.